દિવાળીના તહેવાર જાય ને એટલે બધી દુકાનો બંધ હોય, દૂધ તો મળી જાય પણ દહીંની તો તકલીફ થાય જ, મળે ના મળે, એમાં પણ મહેમાન હોય ને વધારે દહીં જોઈતું હોય તો શું કરવાનું. આ વખતે મેં દૂધ વગર દહીં બનાવવાની ટ્રાય કરી, બહુ જ સરસ જામ્યું. તો આજે એ તો રીત બતાવીશ, તેની સાથે એક દહીં માટે નાની ટિપ્સ આપું કે તમે દૂધ વગર દહીં જમાવો કે રેગ્યુલર આપણે દૂધમાંથી દહીં જમાવતા હોય એ રીતે જમાવો. પણ હંમેશા બધા એવું કહેતા હોય છે કે માઇક્રોવેવ ઓવનમાં રાખી દો, હુંફાળી જગ્યાએ રાખો તો દહીં સરસ જમે. ના, એવું કાંઈ હોતું જ નથી. દહીં જમાવવું હોય તો કિચન પ્લેટફોર્મ પર પણ તમે રાખી દો ને તો પણ દહીં સરસ જ જામવાનું છે. અને ચાલો હવે આપણે જોઈએ દૂધ વગર દહીં બનાવવાની રીત. દૂધ વગરનું દહીં બનાવવા માટે દરેક વસ્તુનું પરફેક્ટ માપ એકદમ જરૂરી છે. તો તે જ માપ પ્રમાણે 500 ml પાણી લેવાનું, સાથે જ વજન કાંટાથી મેઝર કરી 100 ગ્રામ મિલ્ક પાવડર લેવાનું. મિલ્ક પાવડર કોઈ પણ કંપનીનો વાપરી શકાય છે. અહીં આ બે જ સામગ્રીનો ઉપયોગ કરી અને આપણે દહીં જમાવવાના છીએ. વસ્તુ તો આપણને ખબર પડી ગઈ એટલે આપણને થાય કે વિડીયો આગળ જોવાની શું જરૂર છે, ચાલો દહીં જમાવી લઈએ. પણ નહીં, આ આગળના વિડીયોમાં બધા સ્ટેપ ધ્યાન રાખી અને સાંભળશો અને જોશો ને તો જ પાણી વગરનું પરફેક્ટ માપ સાથેનું, અને તે પણ ઠીક, અને આપણે ગુજરાતીમાં કહીએ કે ઢેફા જેવું દહીં, તે પણ દૂધ વગર જમાવી શકાય છે. તો દહીં બનાવવાની શરૂઆત હવે ગેસની લો ફ્લેમ પર એક સોસપેન ગરમ કરવા રાખી દીધી છે. તેમાં વજન પ્રમાણે 500 ml પાણી ઉમેરી દેવાનું. આ પાણી ફક્ત આપણે હાથથી અડી શકીએ ને તેવું સહેજ જ ગરમ એટલે કે હુંફાળું ગરમ કરવાનું. લગભગ અડધી મિનિટમાં જ હુંફાળા ગરમ થયેલા પાણીને હવે ગેસ પરથી નીચે ઉતારી સ્ટેન્ડ પર રાખી દેવાનું છે. અને ત્યાર પછી તુરંત જ તેમાં વજન પ્રમાણે લીધેલો મિલ્ક પાવડર છે ને તે આ રીતે થોડો થોડો ઉમેરતા જઈ અને વિસ્કર વડે પાણીમાં વિસ્ક કરતો જવાનો. જેથી શું થશે કે પાણીમાં મિલ્ક પાવડરના લમ્સ નહીં રહે અને સહેજ હુંફાળું પાણી છે ને માટે મિલ્ક પાવડર તુરંત જ ઓગળી જશે. અહીંયા આ રીતે બધો મિલ્ક પાવડર ઉમેરી અને લગભગ અડધી મિનિટમાં જ મિક્સ કરવાથી લમ્સ વગરનું દૂધ બની અને તૈયાર થઈ ગયું છે. બસ આ જ માપ સાથે પાણીમાં મિલ્ક પાવડર ઉમેરશો ને તો એકદમ ઠીક પાણી વગરનું દહીં તૈયાર થશે. જો વધારે મિલ્ક પાવડર ઉમેરીએ ને તો ફક્ત દૂધમાં મિલ્ક પાવડરનો ટેસ્ટ આવશે અને ઓરિજિનલ ટેસ્ટનું દહીં નહીં બને. તૈયાર થયેલા દૂધની સોસપેનને ફરીથી ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા રાખીએ. આ દૂધમાં એક હુંફાળા આવે ને ત્યાં સુધી વિસ્ક કરતા જઈએ અને ગરમ કરવાનું છે, જેથી મિલ્ક પાવડરનું દૂધ એકદમ પાકી જાય અને તૈયાર થઈ જાય. લગભગ 1 મિનિટ સુધી વિસ્ક કર્યા પછી દૂધમાં હવે હુંફાળ આવવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે આ સમયે ગેસ બંધ કરી દેવાનો અને ગરમ થયેલા મિલ્ક પાવડરની સોસપેનને ગેસ પરથી ઉતારી સ્ટેન્ડ પર રાખી દૂધ ઠંડુ થવા દેવાનું. પરંતુ એકદમ વધારે નહીં ઠંડુ થવા દેતા, માત્ર 10 થી 15 મિનિટમાં જુઓ હાથથી સોસપેન ઉચકી શકાય ને તેટલું દૂધ ઠંડુ થવા દેવાનું છે. અને દહીં જમાવવા માટે બસ આ એક જ ટિપ્સ છે કે હાથથી સોસપેન ઉચકી શકાય તેવું ઠંડુ દૂધ થાય ને એટલે હવે આપણે દહીં જમાવવાની શરૂઆત કરશું. અહીં 1 ટીસ્પૂનથી થોડું એવું દહીંનું મેળવણ છે ને તે હવે આ હુંફાળા ગરમ દૂધમાં ઉમેરી દેવાનું છે અને વિસ્કર વડે મિક્સ કરવાનું છે, જેથી દહીંના લમ્સ ના રહે અને દૂધમાં દહીંનું મેળવણ છે ને તે એકદમ સરસ ભળી જાય. બસ વધારે કાંઈ જ મિક્સ કરવાની જરૂર નથી. ફક્ત આ દહીંના મિશ્રણને સોસપેનમાંથી હવે પવાલીમાં કાઢી લઈશું અને ત્યાર પછી ફરીથી પવાલીમાં સોસપેનમાં કાઢવાનું. બસ આ રીતે 2 થી 3 વખત સોસપેનમાંથી પવાલીમાં અને પવાલીમાંથી સોસપેનમાં અદલ બદલ દૂધ કર્યા પછી હવે આ એકદમ પરફેક્ટ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આ મિશ્રણને પવાલીમાં અથવા તો સ્ટીલની કોઈ પણ તપેલીમાં પણ જમાવી શકાય છે. પરંતુ આજે આ દહીં જમાવવા માટે મેં અહીં ચિનાઈ માટીનું વાસણ લીધું છે અને તેની સાથે બાળકોને માટીના ગ્લાસમાં જમાવેલું દહીં બહુ જ ભાવે, તો તેના માટે મેં માટીના 2 ગ્લાસ પણ લીધા છે. બનાવેલું દૂધ અને દહીંનું મિશ્રણ છે ને તે પહેલાં આ ચિનાઈ માટીના વાસણમાં કાઢી લઈશું અને ત્યાર પછી વધેલું મિશ્રણ છે ને તે આ રીતે થોડું થોડું એવું માટીના ગ્લાસમાં પણ ઉમેરી દેવાનું છે. બસ વધારે કોઈ પણ પ્રોસિજર કરવાની જરૂર નથી. ઢાંકણ ઢાંકી અને આ દહીં જમાવવાવાળા વાસણને આપણે કિચન સ્ટેન્ડ ઉપર 5 કલાક માટે રાખી દઈશું. અહીં દહીં જમાવવા માટે માઇક્રોવેવ ઓવનમાં કે કોઈ હુંફાળી જગ્યાએ વાસણ રાખવાની કોઈ જરૂર નથી. જો ઉનાળો હોય ને તો ફક્ત 3 કલાક માટે જ આ રીતે વાસણ રાખતા મિલ્ક પાવડરમાંથી દહીં બની અને તૈયાર થઈ જશે.
અત્યારે વાતાવરણ ઠંડુ છે ને, એટલે 5 કલાક પછી હવે આપણે દહીં જામી ગયું છે કે નહીં તે જોઈએ. ચીનાઈ માટીમાં જમાવેલું દૂધ છે ને, તેમાંથી દહીં જામી ગયું છે. હાથમાં લેતા જ જોઈ શકાય છે કે પાણી તો ઉપર બિલકુલ રહ્યું જ નથી. એકદમ સરસ ઢેફા જેવું દહીં જામ્યું છે. ક્યાંયથી અલગ પણ નથી પડતું. આખું વાસણ આડું કરતાં પણ તે નીચે નથી પડતું. એટલું સરસ જામ્યું છે. આ દહીં જોઈને કોને ખ્યાલ આવશે કે આ દહીં છે ને તે દૂધ વગર મિલ્ક પાવડરમાંથી બનાવેલું છે. અને એ જ રીતે માટીના નાના ગ્લાસમાં જમાવેલું દહીં પણ જોઈએ. જુઓ, સરસ જામી ગયું છે. તેની સાથે પાણી વગરનું બન્યું છે અને આખો ગ્લાસ ઉલટો કરી લેતા દહીં ક્યાંયથી અલગ નથી થતું. મતલબ કે દૂધનો કે પાણીનો ભાગ ક્યાંય નથી રહ્યો. હવે માટીના વાસણમાં જમાવેલું દહીં છે ને તે ચમચા વડે અલગ કરતા જુઓ, એકદમ ઢેફું બહાર આવે છે. ડેરી છે ને, એકદમ ડેરીમાં મળે તેવું ઢેફા જેવું દહીં. નીચે તરફ ક્યાંય પણ પાણી પણ નથી છૂટું પડ્યું. આ દહીંના ઢેફા મને ડીશમાં પણ લઈએ અને ત્યાર પછી 2 થી 3 દહીંના ઢેફા ડીશમાં લીધા પછી તેને ચપ્પુ વડે કટ પણ કરીએ. કટ કરતાં પણ જુઓ, ટુકડા થઈ જાય છે. એકદમ સોફ્ટ બન્યું છે અને અંદર પણ ક્યાંય પાણી નથી થયું. તેનો મતલબ એવું થાય કે એકદમ ડેરી જેવું દહીં ઘરમાં જ એકદમ સહેલી રીતે બની અને તૈયાર થઈ ગયું છે. એટલે આ તહેવારમાં કે પછી ગમે ત્યારે જો ઘરમાં દૂધ ના હોય ને તો અને દહીં જમાવવું હોય તો આ રીતે પરફેક્ટ માપથી થોડી નાની બાબતોનું ધ્યાન રાખી મિલ્ક પાવડરમાંથી ઇઝીલી દહીં જમાવી શકાય છે. માઇલ્ડ એવી મીઠાશ સાથે દહીંનો બિલકુલ ડેરીના દહીં જેવા સ્વાદનું દહીં બની અને તૈયાર થાય છે. તો આ રીતથી જો હજી સુધી તમે દહીં ના જમાવ્યું હોય ને તો એક વખત તો જરૂરથી ટ્રાય કરજો. અને આ રીત તમને કેવી લાગી, ઉપયોગી લાગી હોય ને તો આ વિડીયોને લાઇક કરી અને શેર કરજો. સાથે જ કોમેન્ટ બોક્સમાં આની કોમેન્ટ પર લખી અને કહેજો. તેની સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવા અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે નવી રેસીપી સાથે ફરીથી મળશું. ત્યાં સુધી આવજો.